જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમિતારા કિચનમાં। તો આજે આપણે બનાવશું ગુજરાતી ખાંડવી। આ ખાંડવી આપણે બહાર માર્કેટમાં મળે એવી સરસ બનાવીને તૈયાર કરશું અને ઘરમાં નાના મોટા બધાને ભાવશે। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો ખાંડવી બનાવવા માટે આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે। આપણે એકદમ પતલો આવે એ લીધો છે। તો આપણે આ વાટકીને અત્યારે એક બાજુ મૂકી દઈશું અને એક તપેલી લેશું અને તેની અંદર એક ચાળણી લેશું અને એની અંદર આપણે ચણાનો લોટ છે એ બધો પહેલા ચાળી લેશું। આ રીતે તમે લોટ ચાળશો ને તો બધો એક સરખો થઈ જાય છે। બધા ગાંઠા છે ને બધા ભાંગી અને આપણો લોટ એક સરખો સરસ થઈ જાય એમ। તો હવે આપણે લોટ બધો ચાળી લીધો છે। તમે જો આ રીતના આપણો સરસ રીતના લોટ બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે એની અંદર દહીં નાખવાનું છે। તો આપણે જે વાટકીથી બેસન લીધું છે એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી દહીં લીધું છે। આપણે એકદમ મોળું નહીં અને એકદમ ખાટું નહીં એ પ્રમાણે દહીં લેવાનું છે। અને જો તમારી પાસે છાશ હોય તો છાશ પણ લઈ શકાય। તો આપણે દહીં અત્યારે લોટમાં નાખી દઈશું અને ત્યાર પછી આપણે એ જ વાટકીના માપથી 2 વાટકી પાણી નાખી દઈશું। આ માપ આપણે ખાંડવી બનાવવા માટે બરોબર છે। આ રીતે તમે માપ કરશો તો તમારી ખાંડવી સરસ બનીને તૈયાર થશે। હવે આપણે એની અંદર અડધી નાની ચમચી હળદર નાખી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું। હવે આ બધો લોટ આપણે દહીં અને પાણીની અંદર મિક્સ કરી લઈશું। આ રીતના બેટર લઈ અને આપણે બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું। આ રીતનો આપણે એનું ગોળ બનાવીને તૈયાર કરવાનું છે। આમાં એક પણ લમ્સ ન રહે એ બરોબર ધ્યાન રાખી અને સરસ રીતના બધું ફેટી લેવાનું। તો ખાંડવી બનાવવા માટે આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે। આપણે આ રીતનું સરસ બનાવી અને તૈયાર કરી લેવાનું છે। તો હવે આપણે એની ખાંડવી બનાવી લઈશું। કડાઈ લેશું અને કડાની અંદર જે આપણે આ ખીરું બનાવીને રાખ્યું છે બધું નાખી દઈશું। અને હવે આપણે આ ખીરાને ધીમા ગેસે ચડવા દેવાનું છે અને સતત આપણે આ રીતના હલાવતું રહેવાનું। આ રીતે તમે ધીમા ધીમા ગેસે કરશો ને એટલે આપણું ખીરું સરસ ચડી જશે અને આપણી ખાંડવી પણ સરસ બનશે। તો તમે જો આપણું ખીરું છે એ સરસ રીતના બફાવા માંડ્યું છે। આપણે આ રીતના એને સતત હલાવી અને બફાવા દેવાનું છે। આપણે એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, જેમ બને એમ ધીમા ગેસે જ આપણે એનું ખીરું બનાવીને તૈયાર કરવાનું છે। અને આ રીતના આપણે સતત એને હલાવતું જ રહેવાનું એટલે લમ્સ ન પડે અને બધું એક સરખો લોટ શેકાઈ જાય, આપણો અંદર બફાઈ જાય એ રીતના એમ। તો તમે જો આપણી ખાંડવીનું ખીરું છે એ સરસ બનવા માંડ્યું છે અને કડાઈ પણ ધીમે ધીમે છોડવા માંડ્યું છે। તમે આ રીતના ખાંડવી બનાવશો ને તો બહાર બજારમાં જે મળે છે ને ફરસાણની દુકાને એની કરતાં પણ સરસ બનીને તૈયાર થાય। એક વાટકી લોટમાં આપણે ઘણી બનીને તૈયાર થઈ જશે ખાંડવી। તો તમે જો 5 જ મિનિટમાં આપણી જે ખાંડવીનો લોટ છે એ બનીને તૈયાર થઈ ગયો। તમે જો આ રીતના સરસ એક હરખો પડે છે। આ રીતના પડે એટલે તમારે સમજવાનું કે આપણી ખાંડવીનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે। અને તમે આમ હલાવશો ને તો તમને ખબર પડશે કે કડાઈ છે ને બધી છોડવા મળશે, જુઓ એટલે ખબર પડી જ જશે કે આપણો લોટ છે એ બનીને સરસ તૈયાર થઈ ગયો છે, બફાઈ ગયો છે એક સરખો। અને જુઓ તમે લમ્સ પણ એક પણ નથી। આ રીતના આપણે સરસ લોટને હલાવીને તૈયાર કરી લેવાનો। તો આપણે ખાંડવીનું ખીરું બનીને તૈયાર થઈ ગયું। તમે જુઓ સરસ બફાઈ ગયું છે અને એકદમ કડાઈ છોડવા માંડ્યું છે। આપણે આ રીતનું થાય ને એટલે પછી ગેસને બંધ કરી દઈશું અને આપણે આને ડીશમાં પાથરી દઈશું। તો ગેસ બંધ કરી અને કડાઈને નીચે ઉતારી લઈશું। આપણે આવી ડીશ લેશું અને ડીશની પાછળનો ભાગ છે એની અંદર આપણે ખાંડવી છે ને પાથરવાની છે। તો આપણે આ રીતના એને પાછળના ભાગમાં પાથરી દઈશું।
રીતના આપણે થાળીની નીચેના ભાગમાં બધી પાથરી દેવાની, થોડીક ઉતાવળ રાખી અને ફટાફટ બધી પાથરી દેવાની. તો હું તમને કહેતા ભૂલી ગઈ હતી, જો તમે થાળીની નીચે તેલ નહીં લગાવો ને તો પણ સરસ રીતના આપણી ખાંડવી ઉખડી જશે. આ રીતના આપણે બધી થાળીમાં લગાવીને ખાંડવી તૈયાર કરી લેશું. આપણે બધી ખાંડવીને આ રીતના પાથરી લીધી હતી થાળીમાં અને 5 મિનિટ માટે ઠંડી થવા દીધી હતી. તો હવે આપણે એને કાપી અને એના રોલ વાળી લેશું. તો આપણે બધી પાતુડીને કાપી અને સરસ રીતના રોલ વાળી લીધા છે. આ પાતુડી તમે 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. અને જ્યારે ખાંડ મન થાય ત્યારે એક વાટકો પલાળો અને સરસ મજાની આપણી ખાંડવી બનાવીને તૈયાર થઈ જાય. તો આપણી ખાંડવી તૈયાર છે. તો હવે આપણે એને વઘારી લઈશું. તો વઘાર માટે આપણે વઘારી લેશું અને તેની અંદર આપણે 1 થી 1.5 પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે એટલે આપણે અંદર એક બારીક પતલું મરચું આવે કાપીને રાખ્યું છે ને 3 થી 4 લીમડાના પાન લીધા છે, એ પણ નાખી દેશું આપણે અંદર. અને ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને 1 ચમચી સફેદ તલ નાખી દઈશું. અને બધો વઘાર આપણે ચમચીથી સરસ હલાવી દઈશું. આપણો વઘાર છે એ સરસ થઈ ગયો છે. તો આપણે એને ચમચીથી બધો આ ખાંડવીની ઉપર નાખી દઈશું. તો આપણી ગુજરાતી ખાંડવી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના તમે બનાવજો, ઘરમાં સરસ રીતના બનીને તૈયાર થશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.